आ देवी गरीबाई ની દેવી છે, નબળી દેવી છે, નબળની દેવી છે બાપ. પણ કોઈ વસ્તીની મહેલમાં કોક નબળો હોય ને, આ પાંચી આંગળીઓ બધી હરખી ન હોય ભાઈ. કોઈ નબળો હોય ને બાકી જે જૂની જગત મેળવી પડી છે, દેવીની નામંજૂરી છે તો એ થયું છે ને ભાઈ. આ જગ્યાની મહેલમાં મારે નવો જોગ રચાવો. કોઈ વેળાના માર્યા, કોઈ દુઃખના માર્યા. આ જગ્યામાં પાણીની પરબડી બાંધી છે ને, આમાં બધાય હંસલા પાણી પીવા આવે. यदि जे जुड़ी दिया जी राजपुरा बाप कर्मी लख्या गिरतार सठीना सुके नहीं हुनर करो भले हजार आखी आडा होय. देवीनी नो गमती વાત છે. એ મારી વસ્તી રેવાજો ને. હું ધરાહરની દેવી નથી, હું લાગણીઓની દેવી નથી. મારી વસ્તી મારે નવો યુગ રચાવો, મારે અયોધ્યા જેવું ધામ બંધાવવું. પણ છતાંય બાપના દીકરા છે. પેલાના સમયની અંદર જે દેવી ભગવાન હતા ને, એ દેવી ભગવાન ત્યાં દઈ તો થઈ ગયા ઘણા. દૈતો નો સહારે કર્યો દેવીએ, તો સતયુગ હતો. અને આ તો ભલા ભલા કળયુગ છે. અહીંયા તો એવા દૈતો હોય હોય હોય. અમારા બાપ મારી વસ્તી મારા રાજપુરાની જગ્યા માટે મને રહેવા દો. મારા નથી ખાવું. અરે મળી આ તારી જૂની જગ્યા, આ ફૂલની પાકડી જે કઈ ફૂકવું હોય. અરે નહીં બેટા,
આ જગ્યા માટે તો મારે ખાવું નથી ભણ મારે નવો જુગ રસાવો છે બડી હું ક્યાં જાય કોનો આશરો લે કોનો ઓળો લે અમારા બસુ બાપા હતા ને ગરીબી હોય દેવી હોતર વાર્તા માંડી હતી આ યમનામ છે ને પાળી હાથે નથી પૂજાતું રવજી મામા પારતી પુનારદ હોય ને કે જાજુ મારી વસ્તી મારે નથી જોતું અલા ગાયના ઝીંગડા मध्ये રાઈનો દાણો કેટલા ઘણી ટકે ભાઈ આ મૂકો ને એવો પડી જાય પણ દેવીએ શું કીધું છે કે રાઈના ઝીંગડા मध्ये એક રાઈનો દાણો ટકે ને એટલા ઘડી તો સુરતા રાખો તમને આખો દીનું નથી કેતા કલાકનું નથી કેતા કોઈ યુગનું નથી કેતા પણ સીંગડામાં રાઈનો દાણો ટકીને પડી મૂકો ને તરત પડી જાય પણ એટલા ઘડી સુરતા નથી રહેતી મારા બાપ એટલા ઘડી જો મીઠી નજર રાખો ને તો મને દેવીને ખેલાશી આવી હું યુગના કહણ માંડી દઉં ઘણી જગ્યામાંથી 52 દેવી જાતરો કરી ભાઈ પણ ભીતડે નામાં કળહ લેવા જાય દેવજી મામા દેવી એમ કે મને ખબર નથી મેં નથી ખાધું અરે મારી શું લેવાનું આ લાખ રૂપિયાના ખર્ચા કરાવી દો અને અટાણ તો એમ કે નથી ખાધું તમારા બહાર પરાઈની દેવી નો બોલાયો આપે ઊભી થાય ને કે લાહે લાહે મારા વિશ્વાસી મારે મોટી ચણુકો ખાવો છે પણ બાપ પેલાના કવડિયા હતા ને ઇજ્જતવાના ઈંગારા લઈ ઘરમાં તેલ લેવાના પૈસા ન હોય દેવીને પૂંજી કેમ દેવીનો લાડતો કાઢવો ને એના પૈસા ન હોય પણ એક શીશીમાં તેલ જેવા છાંટા હોય ને એમ ખંખેરી હાથમાં લઈ લે અને તીખારામાંથી આમ સટકોરા મારે ને અને ઝીણી ઝીણી ગુગળની હોમમાં ઝીણી એની સુગંધ નીકળે બાપ અને ઈ સાટા ઉડે ને આ એનો પરિભાવ છે મારા બાપ અટાણે ઘીના ડબ્બા રેડી ગયો ને તોય નો કોઈ નહીં દેખાય જેથી રાજપુરાની જગ્યામાં તાવા તાવડી કિરાય છે પણ દેવી મને નથી ખબર બેટા પણ 5 ડગલા અહીંથી વિયોજા ને મને અહીં ઠીક નથી અહીંથી 5 ડગલા આવી લીધા બેટા મારી હું ક્યાં જાય અને મારી બા માયા નથી કોઈ ભાઈ નથી કોઈ બાપના દીકરા નથી કોઈ સાડું હોગું એવું નથી હું ક્યાં જાય રેવા દે મરી જીવી આવી વેળા જતી નહીં હાલતા મારા બાપ વાલા દાદા આ વેલણ જેવું ગામ આવ્યું ને આ ગામમાં આવી ઉભા નજર માંડી ત્યાં જગ્યા માથે કોઈ મારી નાયદ હોય ને પેલા તો નામ ધણી મારી માં નળિયા હગઈ મારી માં ખોડિયાર મારા દાદા ભૂતડા મારી માં શારદી મારો બાપ રખો એની મંજૂરી મેળવવી પડે દાદા જો તારી મંજૂરી હોય ને તો આ ઢાંકણી લઈ
અને આ જગ્યામાં આ વેલણની જગ્યામાંથી આવ્યો છું પણ બાપ જો તારી મંજૂરી હોય ને તો આ કઈ મંગાવવા માંડું છું જે આવો ને મારી નાચના માડુડા બસડા જગ્યા દાદા વાલા જેવા માડુડા બસડા પડે ને જ્યારે દેવી ધણી ન હોય ને તો ભોમાંથી બાલા ઉભા થાય ભલામણા આપણે આપણું દુઃખ ગાય દેવી અમારો હું અપરાધ અમારો હું ગુનો પણ મારી નાચ કોક દેવીને આપણે એટલું તો પૂછક મળી તારે હું દુઃખ મારા બાલાની દેવી મારા દાદા દિગ્માલ હમરા દેવી તારે શું દુઃખ છે ભલા આટલું ખાલી રાખો દેવીને કેળાય છે ખમા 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 મારે માયા નથી જોતી મારા બાપ ભાલાની દેવીને મારા ધન દોલત નથી જોતા મને રૂપિયાથી મારે નથી ડટાવતા પણ કોઈ વડવાએ તને ફાવતી ભજી છે જીતમાં હંગરાવી દેવાય એના પુણ્ય મળી અમારું પુણ્ય નહીં આ જગ્યા માટે આવી રજા મેળવી મળી દાદા રખા आहे मरी उंदना दापानी देवी मरी मां लालभाई फूलभाई अमरभाई केहरभाई मरी राजा वीर निगमनी देवी जो तारी मंजूरी होय ने तारी मीठी नजर होय ने तो आ जग्या माटे आ वेलनी जग्या माटे उतारो उतारो अरे जा बेटा आ तो पानी ની પરબડી છે આ તો મારી હાઉ નાત આવી અહીં હાઉ પણ પીડા પાણી પીએ પણ બેટા એક મારી બોલ્યો તારી વસ્તીને કહી દે આ જગ્યા માટે કવાનો આ જગ્યા માટે કવા કંકાસી બે ડગલા પાસા રે ધરમથી બે ડગલા ઢુકડા રે મારી નળિયા હગે હામો હા રાખે મારા દાદા ભૂતડા હામો હા રાખે મારી શાર હામો હા રાખે બાપ રખા હામો હા રાખે અને મારી નાઈટને જો ઢાકેલું ઢોળાવા દઉં મારી નાઈટને જો ફૂલડે નો રમાડું ને તેથી તો મને આ જગ્યાની ભાઈ તો મને રખાની દીવીને ભોજ લાગે જાઓ પણ બાપ નાચ સિવાય ગઈતી નથી મારી નાઈટ મારો ગંગાજીનો ઘાટ મારો ગંગાજીનો પરવાર દેવી વસ્તીને જવાબ ન દે કોઈ નાઈટ ટપોરો મને મળી જે કઈ કર્યું છે તારી વસ્તીએ કર્યું તમારો નાઈટ નો હું અપરાધ કઈ આવ્યું ઉભી રહી જાય મારી નાઈટ સાંભળો આ વસ્તીએ મને મારી કીધી નથી કરી મારી વસ્તી મને ઓળખી નથી મારી નાઈટ મને હું ટપોરામાં પણ કોઈ એવી સજન નાઈટ હોય ને અમારા રવજી મામા જેવી મળી કઈ લે તારે કેવું હોય તું કઈ લે પણ બીજાને હું લેવાને કહેવા કોઈ ઢોલનો ઘા કરી કોઈ ધપાટો ઘા કરી જાય મારી બસતી માતે મારા બાપ વાલાની દીદી ગોતી લઈ જાય આ જગ્યા માટે આ 25 વર્ષથી ધડું લાગી ગયું દેવીને લાલવાડ કોઈ ન કોઈ
દેવીને કોઈને જાત જ નથી કરી, પણ દેવીને કોક દિવસે ને સાંભળ્યા હો કે હું કોઈ દી મારી વસ્તીની સંભાળ નહીં લઉં ને તો વસ્તી કાલે સવારે મારું નામ નહીં લે, મને ભૂલી જાય. બેટા મારી વસ્તી છે ને મારા દાદા દુધમાલ હદરાજની દેવીને ઓળખી, મારી અધૂરી બોલી છે ને આ જગ્યામાં મારી અધૂરી બોલી પૂરી કરી તો આ વસ્તીને તો દુઃખ પડે, પણ આ વસ્તી આની મહેલ આ જગ્યાની અંદર આ દુઃખમાં નાતીલાલ ભાગ લીધો. અમારા જોશી બાપા દેવજી મામા નાતીલાલ આ દુઃખમાં ભાગ લીધો છે. મળી તું આ વસ્તીનો શેડો નહીં લાવી ને ત્યાં સુધી મને રવજી મને હકની નીંદ જ નહીં આવે. મળી કા તો ધરતીની મહેલપા અમને હમાડી દે અને કા માડી કાંક રસ્તો બતાય. આંગળો મારી લાય મને જમાડવી છે, મારી અધૂરી બોલી છે આ વેલણની જગ્યામાં પૂરી કરો. મારી નાય 3 તાબા દીવી આલી નાય 9 ઝાર હોય માથે મૂડો સીધો અને એની માથે કાળો ભો 3 તાબે દેવી આલી કે જાઓ મારી વસ્તી આ જગ્યામાં રાજીનામું કરી દે. મારી અધૂરી બોલી પૂરી પણ મારી અવસ્થીમાં આ દુઃખના વાદળા ઘેરાઈ ગયા. મારા બાપ વાહવાની દેવી અવસ્થીમાં છે આ દુઃખના વાદળા ઘેરાઈ ગયા. પડી તું હું ભાઈ નહીં લે ને આ ક્યાં જા ये धीरे वादे वेलनी जामात पर दादा वाला उजळो व्यवहार रो बाप वाला उजळो व्यवहार. વાલા દાદા વધાવા લીધા કે દાદા તું શું કહેશે? મારી વસ્તી મારી નાય જ્યાં મારી દેવી હોય ને ત્યાં હું વાલો ફેલાવ. મારી દેવી ભેગો છું પણ જોઈજો હો મારી નાય મને ઠીકની કરાવી દઈ છો, અઠીકની નહીં. ઝુક જાય ઝુકનો પાયો થાય મારી નાજ. મારી નાજ તો જતરવા ઊભી થાવ પલ ઘડી મારી વસ્તીથી વેગળી ખેવું કેવી તો મને દાદા વાલાની દેવીનું દર્શન કરી દઉં. આવ હમણાં 10 જણમાં હું કોળીમાં ગયો ને ભૂવા કરવા, આવડા છોકરાને ભૂવો કર્યો. આયુષ એવડો છે એવડા છોકરા તો કોળી સંભાળી એટલે કે અમે હવા 200 150 200 માણાનું કુટુંબ અને ક્યાંય દેવી આ બાવડું ન થયેલું અને આવડા મા બાપ વગરનો છોકરો છે એનું બાવડું મેલડી ચાલે અમે નો માની.
બધા ગોતરીયા ના પાડવા મળ્યા ભાઈ આવડા છોકરા કે આ મા બાપ વગરનો આને થોડો ભૂવો થાય. જ્યાં રમતો હતો ને ત્યાં અવતાર આવ્યો મેલડીનો. મામાની નાચ મામાની વસ્તી માંગી લ્યો કે હાવળો આ હવનનું ઝાડ છે ને આ હવનના ઝાડમાંથી પાંદડું સીંચવી લઉં છું. અને આ છોકરો જો એનામાં મેલડીનો અવતાર હોય મેલડી રમતી હોય ને ખોળીએ તો હવનનું પાંદડું સીંચવી લઉં. પાંદડું કદાચ એની છોકરો પકડી લે ને તો અમે માનિકા છોકરાને ખોળીએ મેલડી રમે છે. બહાર આ કળયુગ ની અંદર જેવી છે આપણે માણાઈ નથી રહ્યા. ધર્મ તો ઈનું છે, કામ કર્યા હતા ઈની જેવી છે, આપણે માણાઈ નથી. પણ એ હવનના ઝાડવામાં રવજીમાં દીવો કર્યો છે. એ છોકરાએ ઢોળી પાંદડું પકડી લીધું તોય હજી અમે ન માની કે હજી અમે ન માની. પાંદડું ભલે પકડી લીધું કે કઈ કે હવા હો ગરમનો તેલ અને સિંધુનો પ્યાલો ગોળો તેલ અને સિંધુનો પ્યાલો ગોળો ના છોકરોને પાઈ દો. જો હજમ કરી જાય ને તો અમે માની. પણ કદાચ તો આ તો હવા હો ગરમનો પ્યાલો છે અને મને મેલડીને કદાચ હવામાન સિંહ ઓગાળી ગયો. જો પિતા પાછી પડું ને તેથી તો મને હુકમના લાપાની દેવીને મને ભોજ લાગે. પણ એ વાત જગ્યાની બાજુમાં આ બાવડા લાગ્યા છે ને આ ભૂવો બુનિયાર બનાવ્યો છે ને એક તેજ કીધું સગી કાકા રવજીમાં છોકરાને નથી પાળવાની. આમના જે મા બાપ છે ને પાળવાની એને આને બી દેશની ખબર નથી. આને કેમ રહેવું, કેમ હાલવું, કેમ ચાલવું આને કાંઈ ખબર નથી. પાળવાની મોટા બાપ જગતમાં મારી વસ્તી મારી પાસે માંગણી માંગે. મારી વસ્તીને તો હોશિયારી રહેવા દઉં ને તેથી તો મને દાદા વાલાની દેવીને ખાધું ખોટું થઈ જાય. જાઓ દાદા નિજમની दादा वाला क्या गई मेरी माँ भी हुई मेरी माँ पकड़ी हुर मोए मेरी माँ से क्या
જગ્યાએ કહું કે જગત માથે છે ને ખાખરા નો થવાય ભલા માણસ એ મૂળિયા હોતા ઉખેડી નાખે આ ઈદી સંદણ પીડું શોખમાં ઈંધણા થકું વેસાય મળી જાય કોઈનો બાળની મોટા દેવીની વાતો છે ને દેવીના બોલ જાય ને દેવીની વાતો ન જાય ये मारा वाला मारा वाला ये मारा वाला ये मारा वाला विहावा विहावा मारा वाला ना विहावा તમે ઉડી જાઓ અંતડા પાખો વાળા અને દિલી પાખો વિનાના વડલો કહે કે વનરાયું હળજી વડલો કહે કે વનરાયું હળજી મેલી દિયોને ના વડલો કે વનરા હળકી તમે ઉડી જા વસડો પાખો અસડાવ આ વનની અંદર લાય લાગી છે વાહડે વાહડો બહાડો ને તીખારા ધીરા આખા વન હળગી આખા વનમાં લાય લાગી પણ સંદનના ઝાડવે જે અસડા કિલોલ કરતા હતા જે આખો દિવસ સારો સરી અને હાજે આ વડલાના સાઈ આવી અને બેસી એના પોતાના બસડાના પેટ પર બાપ અને લાઈ લાગીને તે વડલાએ કીધું કે વડલો કહે વનરા હળજી તમે ઉડી જાઓ વસડા પાંખો વાળા તમારે તો પાંખું છે તમે તો ઉડી ગયા જાઓ તમે તો આ જગ્યા માટે મૂળિયા નાખી બેઠા રવજી મામા અને આ જગત પેલી ક્યાં જાઓ ત્યારે એ હસડા બોલે તારી ડાળે મારા માલા હે તારી ડાળે મારા ફળ ખાતા હે મારા વાલા હે મારા વાલા વિહામા હસડા કે છે કે અમે તારા શીતળ સાઈડે બેઠા હતા અમે ફળ ખાધા છે તો તારા ખાધા અને અમે અટાણે જો ઉડી જઈ આ જગત પેલી બિયા જઈ ને તો કે તમારા મુખ થાય મશવાળા એટલે બાપ હવે ભુવાની ખમા લઈ પછી આપણે
પ્રોગ્રામને વિરામ આપી મરી વેળા વેળાની સાયડી મરી કાળે રાગની કોયલડી એ મરી રણની મારા દાદા જીતમાલ હકરાજની દીવી મારા બાપ જીતમાલ હકરાજની દીવી નબળ ભાગલો છોડી રહલ પાની છોડી મારા બાપ વાલાની મારા બાપ વાલાની રે ગાવ મારા પણ ગીરાવ આવેલની બીજા મહાદેવી હામો ભાવ રાખો જાવ જુગ જાય જુગનો પાયો જાય આ જગ્યાની અંદર જુગના જો કહળ માંડતી પાછી પડ્યું ને તેથી તો મને દાદા વાલાની દેવીને એ મને રણની દેવીને ખોટ લાગે હો મને રણની દેવીને ખોટ લાગે હો રણની દેવીને ખોટ લાગે હો વસ્તીની માલપા કોઈ મહણ ખડીની માલપા હેરાણું હોય અને મને રણની દેવીને હાજ કરે જાવી ઊભી નો રહું અને ભૂતડાને તો હેરતા પાછી પડું ને તેથી મને રણની ભેગુની દેવીને મને ખોટ લાગે હો ખોટ લાગે હો અને બાપ આ જગ્યા માથે મને વિહળીને મને દાદા વાલાની દીવીને મારી નહાય મારી જગ્યામાં આવી ગણવટ કરો ને મને રણની દેવીને દીધું હગત હુરમોઈને દીધું અને આ જગ્યાની મહેલમાં મને વિહોજને કાંઈ નહીં બધી દેવીઓને દીધું રવજી મામા પણ મારી માં વિહોજ ઓળખો નહીં દેવી કે આ જગ્યાની મહેલમાં મારું કાંઈ નહીં અને આ જગ્યાની મહેલમાં મને વિહળીને આપો અને 365 ની તાલી આ જગ્યાની મહેલમાં દુઃખના કહળ નો માંડું ને એ તેથી તો મને વિહળીને ખોટ લાગી તો મને વિહળીને ખોટ લાગી
મારી કુઢાની ભાગનરી દેવી લે જોજો અમારી આ વસ્તી નબળ અને આ સમય તારો જમવાની વેળા તારો જમવાનું અમૃત સોગડ્યું છે અને આ સમયે મળી તું ખમા નહીં કે તું વાર્તા નહીં માંડી અરે મારી વસ્તી કાબરા સંદરવાના પાથા ભીરા આવો ને મારી વસતી લલની જગ્યા માથે દે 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 આ બઢિયા સબરીની ઝૂંપડીએ મેમાં મેમાં ગતિ પાડવા ઉતરી મારા દાદા વાલાની રે જગ્યામાં મને મોમઈને મને ઠીક ઠીક કરાવી દો આ વેલણની જગ્યામાં અને બેટા આ જગ્યામાં કોઈ લાગ મુંડાય ને તારી સામે કોઈ ભાગ્યો ભાગ માંડે અને બેટા મને મોમઈને હાથ કરી જાવી ઊભી નો રે હોકારો નો દઉં ને એ તેથી મને મોમઈને ઘોટ વાગે જા મને મોમઈને ઘોટ વાગે જા મને મોમઈને ઘોટ વાગે જા વાલાની દેવી
મારી કોઈ સાડું હોવું છે ઈ માયા મેલી દે કદાચ કોઈ જાડહારા ભાઈ છે ઈ માયા મેલી દે મારી માં હવે ધૂર મોય પણ આ વેલણની દિયા માથે મારા દાદા વાલાની દીવી તારાથી માયા નો મેલાયો હો બેટા નો મેલું પણ જાવ મારી દેવીની અધૂરી બોલી છે ને પૂરી કરી દો દુઃખ જાય દુઃખનો પાયો જાય એ મને હકત હુરમૈયા હાથ કરે નાલી ઊભી નો લાવ તેથી મને હકતની હુરમૈયા ફોટ વાગે જા હકતની હુરમૈયા ફોટ વાગે જા ફોટ વાગે જા દુખ્યું ઝાડું નબળું ઝાડું આ જગ્યાની માલિકા મારા પભા બાપા કોઈનો આધાર નતો ભલા મને આપણે એમ એક વિશ્વાસ કરવો કોનો કરવો હગા બાપનો વિશ્વાસ ન કરે મારા બાપ હાસેવાને બોલેથી આને મારે ગજરાવો પડે છે આને મારે રોટલો બટકો દેવો પડે છે પણ મારી વાઈફ આંખમાંથી આહુડ આવી આવ્યો ઓલી કેવત નથી કીધું કે ભાઈ મરે ભવ હા ભરે બેની મરે દિશી જાય પણ બાળા આપણામાં જેના માવતર મરે ને એની સારી દિશાના વાહ હોય માવતર નહીં ભલામણ હા પણ આ પભા બાપાની હાલ થઈ ગયા મજા બોલી તો જો અમારા કુંડિયા બોલી માલપા આંધળિયા બાપા થઈ ગયા હાથ દીકરા હતા પણ જે હાથેના લગ્ન થઈ ગયા ને શિકાર કરવા જાય બધા ભાઈઓ વિચાર કર્યો કે ભાઈ આપણે શિકાર કરીને આવી છે ને આ બાબાને આપણે ભાગ દેવો પડે માટે આપણે હાથે ભાઈ લઈ અને આંધળિયા બાબા છે એને રણની માલપા મૂકી મારી નાય પણ વાડા વાડાની બાયું ભેગી થાય ને ભાઈ એમાં થયો બાપા તમે હાલો ને ભેગા આ શિકાર કરવા જાવ અરે બેટા હું આજે આધો તમે જઈ આવો ને મારે અહીંયા શું કામ અરે હાલો ને બાપા શિકાર કરવા લઈ જાય શિકાર કરવા રવજીમાં લઈ જાય રણની માલપા એ આંધળિયા ભાખુજી ને એ ભાખુજી બાપાના રણની માલપા મેલ દીધા હગા પોતાના દીકરા અને આ જગ્યામાંથી એવો બનાવ બન્યો છે કે પોતાના બાપે દીકરાને તરછોડી દીધો છે બટકો રોટલા હાટું થઈ કેટલાક દીકરાઓ ભલા પણ દેવી આગળ આવવું પડે કે મારી જગ્યામાંથી એનું નામ નહીં લેતા મારા પપ્પાની ઓળખાણ જોઈ છે મારા બાપનું નામ નહીં અને મારા બાપે મને તરછોડી દીધું અને મારા બાપે મને મુડા કુવામાં ઉતારી યમ વરદલા મને મુડા કુએ ઉતારી મને પપ્પાના વરદલા મળી મારી પપ્પાની હું મળે હું આજે આંધળો છું મારે જીભ નથી મારે કાન નથી મારે હાથ પગ નથી હું બધું ઝાડું એકલું છું આ વનની અંદર સદર ઝાડું એકલું ઊભું છું પણ આજ મારા બાપે
મને સેતરી નાખ્યો મારા બાપે મને સેતરી નાખ્યો મને પબલા પણ મારી નાચ ये हाथ दिख रहा था ना भगुजी बापा ने ये हाथ शिकार गिरा था हाथ कालियार मारा ये हाथ मधी ये कई में कलेजू हाथ शिकार गिरा ना हाथ मधी ये कई में कलेजू अल्लाह बापा हम केवाय हाथ शिकार गिरा हाथ मधी एक में काळजू नहीं आ केवाय हूं અને મારા બાપ બાપુજી પાસે આવી ઉભી રહી ગઈ હતી મારી કુંડા બદની દેવી મારી માં વિહળી મારી રણની દેવી મારા આંગળિયા તું એક શિકાર કરી એક કાળિયાર માર ને તો એક કાળિયારની મારી પાછો હાથ કાળિયા નો કાઢું તો તારા પાટલે દેવી નથી જા મારા બાપ આ ધર્મની ગતિ છે ને બહુ નહીં આવી દેવીની વાતો જાણવી ને બેઠક કરો ને તો હસડાની બેઠક કરજો બાપ બગલાની બેઠક ન કરતા બેઠક કરી હોય ને હસલાની બેઠક કરાય એમાંથી જાણવા મળે હાસા મોતીનો સારો સદ ને એ હાસા મોતીડા આવી હસડાની બેઠક તો એ આપણે દેખાડે બગલાની બેઠકમાં ભલામણા કાંઈ નહીં હોય વિખવાદ સિવાય બીજું કાંઈ નહીં મળે પણ આજ મને પબલાની 400 વર્ષની જડું લાગી ગઈ મામા 400 વર્ષ હુંદીનો આત્મો તઈ જો નહીં હોય એનો આત્મો દુભાણો નહીં હોય ગામ ગામ ભટકે ફટાફટ હે બાપ બધાય ये कोई मरी देवी ने मनावी ने ये मरी देवी ने मनावो कोई मरी देवी ने मनावो मरी नाइट हो नाइट में पहा थोड़ी जाए कोई नाइट में देवी हो यहाँ थोड़ी जाए 400 વર્ષ હું પગલો રખડું છું અટાણ સુધી મારી કોઈ સંભાળ લીધી નથી મારો હગા બાપે મને છેતરી નાખ્યો મને ધરતીની અંદર ખાડો કરી મને હોમી દીધો આ પેટલી લીસે પણ કોઈ મારી નાહતી સુધર હોય કોઈ મારી નાહતી મારા પબલાનો ગણવટ કરી ગયો આ વસ્તીને કહ્યું મને પબલાને ઓળખ આ વસ્તીને કહે મારા પબલાને ઓળખે ભલામણા ગામમાં જે હાથ પડે ગામ ધણી રૂઠી જાય રાજમાં જે હાથ પડે ને રાજા રૂઠી જાય દેવી જગતમાં હાથ પડ્યો ને દેવી રૂઠી ગઈ મારા હસડો ચારસો વર્ષની જડું લાગી ગઈ એ મારા પબલાને વળી જો મારા પબલાનું નામ લીધું ભલામણા આ કાળજા ખેદાઈ જાય હો બાપ કેતા મુખ ઉઘડે માં કેતા મુખ બંધ થાય મારી નાય જગતમાં માં છે એક જન્મ દેનારી આપણી જનતા અને બીજી આપણી કુળની દેવી એની સિવાય કોઈનો આધાર નથી આપણા કુળની દેવી સિવાય કોનો આધાર
કે કદાચ બબલો હારો હોત તો વસ્તિયારી રમત ગમત આ દેવીના ગુણગાન સાંભળત કદાચ મારા ભુવા પડિયાર હોય તો એના પગે લાગત પણ આજ મને બબલાને મારા બાપે તો છે પણ આ વસ્તીએ મારી સંભાળ લીધી નહીં કોઈ તો એવી સજર ના તો છે કે જાવ આવેલાની જગ્યામાં મારું બબલાનું નામ લે અને કદાચ મારી દેવી પાસે દીકરા દેવા દાન ન દેવાનું ને તેથી તો મને પપ્પા દાદાને ખોટ લાગે ખોટ લાગે મરગત બહાદો તો મારા સુરવીર જોજો મારા બાપ વાર્તા માંડ દાદા તારી વસ્તી આહુડા પાડે છો બાપ તારી વસ્તીના આહુડા લઈશ બાપ આ વસ્તીનો તારી સિવાય કોનો આધાર છે આ દેવી સિવાય કોનો આધાર છે
ये मारा ये नो धारा रे यादार मारा से नैया नैया रे कुवार नैया रे कुवार એટલે બાપ હવે અમારે રમજી માવાનો ભાવ છે એટલે હવે પ્રભાતી લઈ એક ભજન કરી પ્રભાતી મામા અને જ્યારે મારી માં વિહોય